हेलो फ्रेंड्स, स्वागत है तमारू मारा किचन में। आज આપણે બનાવવાના છે ભીંડાનું કંઈક નવી જ રીતે શાક। તો આવી રીતના મેં કટિંગ કરી લીધું છે, એક સિંગના બે ભાગ કરી લીધા છે આવી રીતના। તો આવી રીતના આપણે પહેલા ભીંડાને સુધારી લેવાનો છે। હવે આપણે વઘાર કરશું ભીંડાનો। તેલ ગરમ થઈ ગયું છે, હવે આપણે શાકનો વઘાર કરશું। સૌપ્રથમ રાઈ ઉમેરશું। રાઈ ફૂટી ગયા બાદ આખું જીરું નાખશું। ત્યારબાદ હિંગ નાખવાની છે। ખાંડેલું લસણ નાખશું। ત્યાર પછી ભીંડાની સિંગ નાખવાની છે। બરાબર મિક્સ કરી લેવાનું છે। દસેક મિનિટ ભીંડીને આપણે ફ્રાય થવા દેવાની છે તેલમાં। તો ભીંડો ફ્રાય થાય ત્યાં સુધી આપણે એક મસાલો બનાવી લઈએ। તો મસાલો બનાવવામાં આપણે સૌપ્રથમ સિંગનો ભૂકો લેશું। અહીંયા મેં શેકેલી સિંગ લીધી છે। ત્યાર પછી ચમચી એક જેટલો વરિયાળી પાવડર લેશું। વરિયાળી પાવડર શાકમાં મેન છે। ત્યાર પછી ધાણા જીરું પાવડર લેવાનો છે। ત્યાર પછી આમચૂર પાવડર અને ગરમ મસાલો। કાશ્મીરી લાલ મરચું લેવાનું છે। અડધી ચમચી જેટલો હળદર પાવડર। મસાલા બરાબર મિક્સ કરશું। તો 10 મિનિટ થઈ ગયું છે, ભીંડી સરસ ફ્રાય થઈ ગઈ છે, બ્રાઉન કોટિંગ થઈ ગયું છે। હવે આપણે મસાલા નાખશું। સ્વાદ અનુસાર મીઠું નાખશું। અડધી ચમચી જેટલી હળદર પાવડર નાખશું। લાલ મરચું પાવડર નાખશું। આપણે જે શાકનો મસાલો તૈયાર કર્યો હતો એ નાખશું। બધું બરાબર મિક્સ કરશું। તો શાક આપણું રેડી થઈ ગયું છે। ઓછી મહેનતમાં વધુ ટેસ્ટી શાક થઈ જાય છે। તો તૈયાર છે અલગ જ રીતે ભીંડાનું શાક।